Ai, ખાલી આટલી હતી, એમાંથી બે છ ખાણ થઈ ગયો. હવે કયું ઓપરેશન ન થાય એમ કે એવું કરવું દવાનું થાય એમ કે છે ડૉક્ટર. તો પછી આમ ટ્રેનનો પણ હું જ કરાવતી. દવાના પૈસા હોય તો આપણે દવા કરાવી. કૂપન માટે કોઈ દિવસ ગયા નહીં તમે કે આમાં આપો મને રેશન એવું? સંદાસ મોકલવી તે એક થોડુંક કરી દો ને તો સારું. અને આ પાણી પડશે ને તે કોક ને ઘેરે વયા જાય છે. અહિયાં તો નહીં આવતો, અહિયાં તો અહિયાં આવે છે. ખૂણામાં ઉલેસવું પડે ઘરમાં, ઘરમાં ઉલ્યાશું પડે. જો આ બાઈ પૂછો એ બાઈને. વલુમાં છે અને માછીયાળા અમરેલીનું ત્યાં એ રહે છે. કેટલાક વખત પહેલાં એવું થયેલું કે એમની તકલીફની વાત કનુભાઈ છે જે આજ વિસ્તારના છે એમણે અમારા કાર્યકર રમેશભાઈને કીધી અને અમે લોકો અહીંયા પહોંચ્યા વલુમાં પાસે. આમ તો વલુમાં ભગવાનને પ્રાર્થના કરતા હતા, કાયમ પ્રાર્થના કરતા હતા. શું પ્રાર્થના કરતા હતા એ કહો. મારું મકાન થઈ જાય, એવા ધ્યાન મને મળી જાય તો મને શાંતિ થઈ જાય. બરાબર છે. અને ભગવાને તમારી પ્રાર્થના સાંભળી? સાંભળી નહીં એટલે મેં આવ્યા. એમની મનની ભાવના એકદમ આમ કહેવાય ને શુદ્ધ અને પવિત્ર હતી. એટલે આમ તો એમના પડોશી અહીંયા જેટલા રહે છે એ બધા પણ એમના માટે ખૂબ લાગણી રાખે, પણ બધાનો ક્યાંક પણ ટૂંકો એક રીતે કે બહુ એમને મદદ કરવી હોય તો એવું ન થઈ શકે. અને ઘરની તકલીફ તો કેવી તકલીફ હતી એ કહો. ઘરમાં પહેલાં કેવું હતું? તમે જે રીતે માંગ્યા ના ચાલવાના. સાચી વાત છે. તમે ત્યાં હતા તો તેમ ના પાડો. બરાબર. કોઈ પણ માંગવા તો હરિજી પાંચ મંગાવી. અને બે દીકરા તમારા? એક દીકરા ને અહીંયા આંધળી અડી ગઈ હતી નાના દીકરા ને, પછી એને 12 મહિના કિલા મોટો. બધાની જવાબદારી તમારા માથે આવી પછી. એની મમ્મી તો બહુ નાના હતા ત્યારે ગુજરી ગયા, 5 મહિના. તમે જ મોટા કર્યા. બરાબર છે. બરાબર છે. દુખડા ડુંગરા હતા માથે એવું કહેવાય. જો હોય જ ના પણ કેવા દઉં. સાચી વાત. પછી ભગવાનના પ્રાર્થના કરતી કે કેટલા વર્ષ છે તો મારું મકાન થઈ જાય, મારા બાળકો જીવી જાય, કાંઈક મને ખાવા મળો. ભગવાનને પ્રાર્થના કરો તો મને એવું માલિક મળી જાય તો મારું મકાન થઈ જાય, છોકરા ભૂખ કરીને મોટા
થયા છો, એ શોર્ટ લખાતા થઈ ગયા. બરાબર છે. વલુમાની આખી તકલીફ ખરેખર ભગવાને પ્રાર્થના સાંભળી. હું તો એવું બહુ દ્રઢપણે માનું છું કે ઈશ્વર પૂર્ણ મન અને સાચી હૃદયથી પ્રાર્થના થાય તો સાંભળે છે, અને એવા લોકો એવા વ્યક્તિઓને નિમિત્ત માટે હું હોઉં કે કોઈ પણ વ્યક્તિ હોય એને નિમિત્ત બનાવે છે અને મોકલી આપે છે. તો ક્યાંક અમને ભગવાને જ મોકલે, હું બિલકુલ એટલે એને મોકલ્યા, પણ એ હંમેશા કોકને મોકલે. તો એવી રીતે જેમ અમારા કાર્યકર રમેશભાઈ છે એ બધાને મોકલ્યા, અને આખી વ્યવસ્થા સરસ ગોઠવાઈ, વલુમાનું ઘર થયું, નમ્રતાબેન અને એમના બેને મદદ કરી અને ઘર સરસ થઈ ગયું. ચોમાસામાં હવે તકલીફ નહીં પડે બરાબર. અને એની સાથે જે બીજી થયું, સરકારની સરસ યોજના છે, પાલક માતા પિતા એવા બાળકો કે જેના મા અને બાપ બંને ન હોય તો એમને સરકાર દર મહિને 3,000 રૂપિયા એક બાળક જે નિશાળમાં જતું હોય એ 18 વર્ષનું થાય ત્યાં સુધી આપતા હોય છે. કદાચ વલુમાને ખબર નહોતી અને કેવી રીતે થાય ને કાગળિયા નહીં આ બધી તકલીફો, આ બધા વિશે લખ્યું અમે અને ટ્વિટર પર પણ. અહીંના DDO બહુ પોઝિટિવ અને સરસ અધિકારી છે, એમણે તરત જ સમાજ સુરક્ષા વિભાગમાં એના વિશે જાણ કરી. અમારા કાર્યકર રમેશભાઈ છે, એમણે પણ સમાજ સુરક્ષા ડિપાર્ટમેન્ટ સાથે એક લાઇઝનિંગમાં રહ્યા અને ફાઇનલી એમના ફોર્મ ભરાઈ ગયા. અને છેલ્લા 2 મહિનાથી હવે કેટલા આવે છે ખાતા પૈસા? 6,000 રૂપિયા દર મહિને આવે છે. હવે વલુમાં કે છે કે હવે તો હું ખાઉં છું, કેટલી મજાની વાત છે. અમે દર મહિને રાશન તો એમને આપીએ છીએ, અને મુદ્દો એ છે કે એટલા માટે પણ આપીએ કે બાને આ બાળકોનું ધ્યાન રહે. અને વાલુમાએ તો કીધું હું તો આજ છું કાલ નથી એમ, તો આમ ભળાઈને પણ ગયા છે કે આ બેનું ધ્યાન રાખવાનું તમારે એવું કરીને, બરાબર છે કે તમે છો ને એવી રીતની એમની ભાવના છે. એટલે એક નિમિત્ત માટે પણ અને અમે જોડાયેલા રહીએ એ માટે પણ કીટ કરતા હોય છે. પણ સરકારનો ઘણો આભાર કે આવી સરસ મજાની યોજના અને વલુમાના જીવને જે અત્યારે આમ નિરાત અને કોન્ફિડન્સ છે ને કદાચ એના કારણે છે. મહિને 6,000 હાથમાં આવે એ બહુ મોટી વાત છે, અને એમાંથી બચે અને છોકરાઓને તો ઓફકોર્સ અમે એના ભણતરમાં ને બધામાં પણ એટલું ધ્યાન આપીશું. પણ હું રાજી છું આજે એમને જોઈને, મુલાકાત કરી ગયા કે ભાઈ તકલીફ અહીંયા આપણે આવીને જોઈ. તો ખરેખર આપણે એવું વિચાર્યું કે અમને રાશન આપણે જે પ્રમાણમાં આપીએ છીએ એ પ્રમાણમાં એમના ઘરમાં 4 ફેમિલી મેમ્બર છે, તો આપણે એમનું રાશન કીટ બીજા માવતરનું આપીએ તેનાથી આપણે વિશેષ આપીએ કે આખો મહિનો એમનો ચાર્જ હોય છે બરાબર. અહીંયા માચિયાડામાં તો એ સેટ નહોતી એટલે છેક બગસરાથી લાવી પડે છે આપણે. અને સાથે સાથે રાશન કીટ આપતા તો ખ્યાલ આવ્યો કે અહીંયા ચોમાસામાં એમના ઘરમાં પાણી પડે છે, પ્લસ અહીંયા જે બહારનો ભાગ હતો ત્યાં એકદમ નળિયા તૂટલા ફૂટલા. એટલે મેં એમને પૂછ્યું, મેં કીધું આ તમે ચોમાસામાં અત્યારે તમે શું કરો? એમના ઘરમાં આમ કહેવાય ને કે રાખવાનો સામાન રાખવા માટે રાશન કીટ આપીએ, સામાન રાખવા માટેનો કોઈ પેલું નહીં બરાબર છે, એ વાસણ નહીં ટૂંકમાં, તો એ પલળવાની બીક હતી. તો પછી આપણે તમારી સાથે વાત થઈ કે બેન આ ખરેખર મકાન બનાવવા જેવું છે, જેથી એમનું ભવિષ્ય અને એમના જે છોકરા હતા, અને ખાસ તો બેન કેવું કે એમને જે વેદના હતી કે મારે ટોયલેટ બાથરૂમ જુવાન દીકરી દીકરા અને હું પોતે વૃદ્ધ, તો મારે કેવી રીતે મોકલવાને ઘર ખુલ્લું છે આપણો ઉપર, તો એમના ટોયલેટ બાથરૂમ માટેની વાત હતી. અને પછી આપણે આપણું ઘર રિનોવેશન કરાવી દીધું, તો આવા માવતરોની જે એમ કહેવાય ને સેવા કરવાનો જે ચાન્સ મળ્યો એની મને ખૂબ દિલથી ગમ્યું છે. આભાર આભાર અમારા એના જેવા સન્નિષ્ઠ કાર્યકરો છે અમારી પાસે, અને પેલું કહેવાય ને કે હૃદયથી ભાવથી એ કામ કરે છે. એટલે આશીર્વાદ આપજો એને પણ બહુ બધા, અમને પણ આપજો કે ખૂબ કામ કરો એવું બીજું કઈ નથી. અને આ એમના પડોશી છે એકદમ જબરાબેન, અમે આવ્યા ત્યારે અમને સરસ પાણી ફટાફટ દોડતા લઈ આવેલા, અને પછી ચાય ને શું કરી લઉં એવું. તો તમારા મનની જે ભાવના ઘરથી તમને શું લાગ્યું એ કહો. તો બહુ આનંદ આવ્યો. મેં પહેલાં એવું જે નબી સરને વરસાદ થતું પાણી પડતું મકાનમાં, અને પાછું કોકને ઘેર જ આવવું પડતું સુવા,
એક એક નહીં અહીંયા અમારથી નહીં સુવાય, પાણી બધે પડે છે, અંદર પાટોડા પડાઈ જાય, બિચારા ઉલેસી ઉલેસીને કાઢે પાણી, તો પછી પાછા એ વળી બીજાના ઘરે ને આ ઘરે ઓલે કરે એને સુવા જાય, અને વળી પછી ચોમાસો વયું જાય ને વળી આવતું રહે ને, તો પાછા એ અહીંયા આવતા રહે. પછી આ કનુભાઈએ બધું આ કર્યું, તો પછી આ મિત્તલબેન મળ્યા ને રમેશભાઈ મળ્યા ને એનું કરીને મદદ કરી. કઈ નઈ, તમારી ભાવના હતી એટલું સરસ. ત્યાં પછી તમે આવ્યા પછી તો તમારા તમામ વિડિયા હું જોઉં, રાતના 12 વાગે 1 વાગે મને ઊંઘ પડે, ફોન પાંચ માં પડી જાય ને ત્યારે હું ત્યાં લગી મને તમારા મીઠો ભાવ. આ વિડીયો બનાવવું આમ તો એવું કહે છે સેવા કરીએ, એના વિશે શું કામ લોકોને કહેવું, પણ મને એમ થાય કે આનાથી કહીએ તો બે ફરક પડે છે, કે લોકો જે જરૂરિયાતવાળા છે ધ્યાન પર પણ આવે છે અને મદદ કરવા પણ એવી રીતના લોકો આવે, તો અલ્ટિમેટલી એના માટે, બાકી વ્યક્તિગત બીજી કોઈ એષણાઓ માટે નથી હોતું, પણ રાજી છીએ. સાવા વલુમાં છે અમારા મજાના, એ હવે એમના જીવને સાતા ને ઈશ્વર એમને હંમેશા ખુશ રાખે એવી પ્રાર્થના પણ કરું, અને બાળકોનું મેં કહ્યું એ પ્રમાણે ધ્યાન રાખવાનું છે, તો આપણે રાખીશું. જેવા અનેક બાળકો છે જેને હું ધ્યાન રાખીએ છીએ, અમારી હોસ્ટેલમાં બધા ભણે છે, તો ભવિષ્યમાં આ બાળકોને પણ લઈ જઈશું જ્યારે વલુમાં મંજૂરી આપે ત્યારે. હું ઈચ્છું કે જટ મંજૂરી આપેટી વધામણી આપી કે લઈ જવાનું છે. બસ વલુમાનું ઘર થયું. નમ્રતાબેન અને પૂનમબેનની ખૂબ ખૂબ આભારી છું. આ ઘણા વ્યક્તિઓ છે જેના માટે આપણે કંઈ પણ કરી શકીએ, તો એ બહુ મોટું સુખ છે કોઈના પણ સુખમાં નિમિત્ત બનવું. તે હું તો એમનો ચહેરો જ જોઉં છું, જે પહેલાં નિસ્તેજ થાકી ગયેલો હારેલો લાગતો હતો, આજે એકદમ કોન્ફિડન્સવાળો થઈ ગયો છે. તો કોઈના જીવનમાં આપણે કોન્ફિડન્સ લાવવાની એટલે ભરવામાં પણ નિમિત્ત બની શકીએ, એની મોટી કંઈ વાત હોઈ શકે. તો સરસ, અને બધા પડોશીઓ પણ આજે મજાથી એકદમ બધા હરખતો, બધા જ આનંદમાં હતા. સરસ વલુમાનું ઘર થયું. તો બસ થેન્ક યુ તમે સૌ જોડાયા એ માટે, અને સાથે રહેજો તો ઘણું કામ કરી શકીશું.